ખબર પડે છે કે આ જે કમળ છે એ કમળમાં એક નાનકડી ખૂબ જ દિવ્ય બાળકી એમાં હોય છે. અને રાજા એ બાળકીને લઈ લે છે. એમને ખ્યાલ આવી જાય છે કે આ મારા ઉપર થયેલી કૃપા છે. એટલે પોતાના મહેલમાં પાછા ફરે છે. અને એમના મહારાણી જે હોય છે રાધાજીના માતાજી, એમનું નામ છે કીર્તિદા. તો એ કીર્તિદા માતાજી પાસે એ બાળકીને લઈ આવે છે. અને બંને જણા જે છે એ જોઈને સ્તબ્ધ થઈ જાય છે કે બાળકીની આંખો જે છે એ ખુલતી નથી. બાળકીની આંખો બંધની બંધ છે. રાઈટ. એટલે એ સ્તબ્ધ થઈ જાય છે કે આવું કેમ? આટલી સુંદર દિવ્ય બાળકી છે અને ડેફિનેટલી દૈવી છે, દિવ્ય છે, અને છતાં એની આંખો નથી ખુલતી. એટલે જે વૃષભાનુ મહારાજ જે છે એ અને કીર્તિદાજી બંને જે છે ખૂબ ચિંતામાં પડી જાય છે. અને છતાંય એ જે છે એ બાળકીના આવવાનો એક બહુ સરસ પ્રસંગ ગોઠવે છે. અને એ પ્રસંગ ગોઠવે છે ત્યારે ઘણા બધા ને એ બોલાવે છે. અને એમાં નંદ મહારાજ ને યશોદાજી પણ હોય છે. અને એ બાળક કૃષ્ણ, લિટલ કૃષ્ણ જે છે એમને લઈને પધારે છે. અને કૃષ્ણજી જાણે કે બધું જ ખબર હોય એમ ઘરમાં એકદમ જાણીતા હોય એવી રીતે અંદર પ્રવેશે છે. અને જે ઓરડામાં રાધા રાણીને રાખેલા હોય છે એ ઓરડામાં સીધા જ પ્રવેશ કરે છે. અને ત્યાં આગળ જઈને રાધા રાણીના હાથને સ્પર્શ કરે છે. અને એના પણ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય બંધ કરી. ઓકે. સો એમને સ્પર્શ કરે છે. અને જેવો એ સ્પર્શ કરે છે રાધા રાણી આંખો ખુલે છે. એટલે તમે વિચારો કે કેટલું ઇન્ડિકેશન છે કે આ આંખો માત્ર શ્રી કૃષ્ણને જ જોશે. રાઈટ. બીજા કોઈના માટે નથી. આપણે આપણી ઇન્દ્રિયોને બીજા ઘણા બધા ઇન્દ્રિય તૃપ્તિના સાધનોમાં લગાવતા હોઈએ. રાઈટ. આપણે જીભથી કૃષ્ણ પ્રસાદ સિવાયનું પણ ખાતા હોઈએ, પીતા હોઈએ. પણ રાધા રાણી જે છે, હાઉ સી ઇઝ ધ બેસ્ટ ડિવોટી ઓફ કૃષ્ણ. એવરી સેન્સીસ, દરેક વસ્તુ છે જે માત્ર ને માત્ર કૃષ્ણ માટે છે. કૃષ્ણ સુખે સુખી. કૃષ્ણને જેમાં આનંદ આવે એ જ એમાં જ આનંદ લેવાનો. રાઈટ. તો રાધા રાણી ત્યારે આંખો ખોલે છે અને સીધા પહેલા કૃષ્ણજીને જોવે છે અને પછી એ સ્માઇલ કરે છે. રાઈટ. વન્ડરફુલ. આ ફોટો ઘણા બધાએ જોયો હશે. આઈ થિંક ઇટ ઇઝ રાધા રાણીનું જે જન્મ સ્થળ છે ત્યાંના લાડલીજી છે. વૃંદાવન યાત્રામાં આપણે ગયા હતા ત્યારે દર્શન કર્યા હશે. રાવલ ગામનો ફોટો છે. ત્યાં આગળ લાડલીજી છે અહીંયા. અને આપણે એમના દર્શન કરીએ આજે રાધાષ્ટમીના દિવસે. અને આજે સવારે કીધું હતું એમ 2 આશીર્વાદ માંગવાના છે, મુખ્ય 2. અને એ ઉપરાંત એક ત્રીજો પણ માંગી શકાય છે જે આપણે ચર્ચા થઈ હતી. કયા 2 આશીર્વાદ છે આપણે રાધા રાણી પાસે માંગવાના છે? કોઈને યાદ છે? whoever has attended the morning class. યસ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આરતીજી બોલો. હા પ્રભુજી, એક તો એ કે આપણા સગા સંબંધીઓ કે જે નજીકના છે, ખૂબ જ પ્રિય છે, અને એ લોકોને આપણે કૃષ્ણ ભક્તિમાં લાવવા હોય અને એના માટે આપણે આજે રાધા રાણીને આપણે પ્રાર્થના કરવી જોઈએ. તો આપણી પ્રાર્થના કદાચ સફળ થઈ જાય. પૂરા હૃદયથી આપણે પ્રાર્થના કરવી જોઈએ એમના માટે. બહુ સરસ, બહુ સરસ. કોઈ હરે કૃષ્ણ મંત્ર જપવાનું ચાલુ કરે એવી આપણે ઈચ્છા કરીએ ને, એ પણ કૃષ્ણજીને બહુ જ પસંદ છે. કોઈ કૃષ્ણ ભાવનામૃતમાં આવે, ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરે એવી આપણે ઈચ્છા પણ કરીએ, એ પણ કૃષ્ણજીને બહુ જ ગમે છે. રાઈટ. યસ લીનાજી, બીજી પ્રાર્થના કઈ કરવાની આપણે? હરે કૃષ્ણ પ્રભુજી. બીજી પ્રાર્થના કે આપણે એકાગ્રતાથી અને શરણાગતિથી હરે કૃષ્ણ મંત્ર નો જાપ કરી શકીએ, એ પણ રાધા રાણી પાસે આજે માંગવું જોઈએ. હા. અને આપણે જેને પણ કહીએ એ પણ પોતે જપ કરવાનું ચાલુ કરે. રાઈટ. હા. સો 2 વસ્તુ છે, બહુ સરસ, ઇમ્પોર્ટન્ટ. અને શ્રી કૃષ્ણના ચરણોમાં તમે એ પણ કીધું હતું કે આપણને શ્રી કૃષ્ણના ચરણોમાં આપણું સમર્પણ આપણને મળે, એ રીતે પણ પ્રાર્થના કરવી જોઈએ કે આપણને એમાં આપણું ભક્તિ આપણી શ્રી કૃષ્ણના ચરણોમાં હોવી જોઈએ. એ પણ માંગી શકાય આજે. That is the main point actually. મારે એ જ સાંભળવું હતું કે નિઃસ્વાર્થ પ્રેમ, શ્રી કૃષ્ણના ચરણોમાં નિઃસ્વાર્થ પ્રેમ. રાઈટ. સેલ્ફલેસ લવ અથવા તો સેલ્ફલેસ ડિવોશનલ સર્વિસ. એટલે
નિસ્વાર્થ ભક્તિમય સેવા શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં બીજું કોઈ આપી ના શકે. નો બડી એલ્સ કેન ગીવ એક્સેપ્ટ રાધા રાણી, રાઈટ? સો ઓકે, સો આપણે રાધા રાણીના ખજાનાઓની આ સૌથી મૂલ્યવાન જે ભેટ છે એ આપણે માગવી જોઈએ રાધા રાણી પાસે, કે સૌથી પહેલું તો મને શ્રી કૃષ્ણના ચરણોમાં નિસ્વાર્થ પ્રેમ જે આપની પાસે છે, જે બીજા કોઈની પાસે જ નથી, એ મને આપો. બીજું કે આપણા મનમાં જે કોઈ પણ, ખાસ કરીને આપણે વાત થઈ હતી કે ઘણા બધા માતાજીઓ, ઇનફેક્ટ પ્રભુ ઘણીવાર કે માતાજી આર વેરી પાવરફુલ. કેમ? તો એમના કારણે એમના પતિદેવ જે હોય, કે એમના જે પુત્ર હોય, કે એમના ભાઈ હોય, એમના પિતા હોય, ઘણા બધા લોકોને કૃષ્ણ ભાવના વૃત્તમાં લઈ આવે છે. દે આર સો પાવરફુલ ડિવોટીઝ, રાઈટ? પણ ઘણા બધા માતાજીના રિલેટિવ્સ હોય છે, એ એટલા બધા જેને કહેવાય કે શુદ્ધિકરણની પ્રક્રિયામાં નથી હોતા, તો દે કેન નોટ કમ. તો એમના માટે શું કરવું જોઈએ? તો ટુડેઝ ડે વી હેવ ટુ પ્રે ફોર ધેમ, રાઈટ? જે કોઈ પણ ઇવન પ્રભુજી હોય તો પણ એમના ઘરમાં જે કોઈ પણ હોય, જેને તમે ખરેખર હૃદયપૂર્વક ચાહતા હો કે કૃષ્ણ ભક્તિ એમને મળે, તો આજે આપણે હૃદયપૂર્વક એમના માટે પ્રાર્થના કરીએ, તો રાધા રાણીનો ની કૃપા જે છે એનો વરસાદ ચોક્કસ વરસે છે, રાઈટ? અને થર્ડ થિંગ કે આપણે જયારે રોજ જે જપ કરવા બેસીએ ત્યારે એકદમ એકાગ્રતાથી સાંભળી શકીએ અને શરણાગતિપૂર્વક જપ કરી શકીએ, એ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણે, કારણ કે આપણે આ મુવમેન્ટમાં છીએ, શ્રીલા પ્રભુપાદની મુવમેન્ટ છે ISKCON, ઇટ ઇઝ બેઝડ ઓન પ્રીચિંગ, રાઈટ? કે ખાલી આપણે આપણું ભલું નથી કરવાનું, રાઈટ? વી શુડ નોટ લિમિટ our own spiritual limit up to our own spiritual progress. આપણા પોતાની આધ્યાત્મિક પ્રગતિ, કે આપણે પોતે એકલા ભગવાનના ધામમાં પહોંચી જઈએ, ડેફિનેટલી બધા ભક્તો સાથે આવશે, પણ બીજા જે ભક્તો નથી એમને પણ લઈ જઈએ, બહુ મહત્વનું છે. એટલે આપણે જેને પણ કહીએ કે તમે કૃપા કરીને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, એ લોકો પણ હરે કૃષ્ણ મહામંત્ર બોલતા થઈ જાય, જપ કરતા થઈ જાય, એવી રાધાજીને આપણે પ્રાર્થના કરવાની છે. ચૈતન્ય મહાપ્રભુ જયારે પુરી ગયા, રાઈટ, એમને જવાનું હતું વૃંદાવન, પણ એમની માતાએ કીધું કે ભાઈ તું પુરીમાં રહે તો મને સમાચાર મળતા રહે, ક્યારેક તને મળી શકાય. તો માતાના આદેશનું પાલન કરીને પુરીમાં પોતાનું સ્થાન બનાવે છે. તો ત્યારે નિત્યાનંદ પ્રભુને કહે છે તમે બંગાળ જાઓ, રાઈટ, કે તમારે જોડે નથી રહેવાનું. ઇવન 6 ગોસ્વામીઓને વૃંદાવન મોકલ્યા છે. તો નિત્યાનંદ પ્રભુને કઈ રીતે ઇન્સ્ટ્રક્શન આપે છે? મોંમાં તરણું લઈને, એટલે ઘાસનું તણક મોંમાં તરણું વ્યક્તિ ક્યારે લે? કે જયારે એમ હોય કે ભાઈ ટોટલી સબમિસિવ. તરણું લઈને તમે લોકોને ઘરે ઘરે ફરીને બહારનું ખટખટાઈને તમે લોકોને કહો કે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, રાઈટ? હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરો. ધેટ વોઝ ધ ડાયરેક્શન ઓફ ચૈતન્ય મહાપ્રભુ. એટલે આપણે બધાએ એ કામ કરવાનું છે, ને એ કામ કરવા માટે આપણી તો એટલી શક્તિ, શુદ્ધિ, પવિત્રતા ના હોય, પણ આપણે રાધા રાણીના ચરણ કમળોમાં પ્રાર્થના કરીએ અને એમને પ્રાર્થીએ કે અમે જેને પણ કહીએ એ દરેક વ્યક્તિ જે છે એ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકે, એની જીવ ઉપર નામ આવે. નહીં તો ધીસ ઇઝ વેરી રેર, રાઈટ? નામ છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, એટલે નામ આવે કોઈની જીવ ઉપર બહુ મોટી વાત છે. તો એના માટે આપણે એમને પ્રાર્થના કરવી જોઈએ. ઓકે, વિથ ધેટ વિલ ગો હેડ. ઓકે, આ ચિત્ર છે. આ ચિત્રમાં એક ઘટનાનું વર્ણન છે, રાઈટ? તમારામાંથી કોઈએ ટ્રાય કરવાનો છે. કૃષ્ણા બુક વાંચી હોય કે અધરવાઇઝ પણ તમે આ ઘટના વિશે થોડાક શોર્ટમાં, બ્રીફમાં કહી શકો. કોઈ પણ વ્યક્તિ હાથ ઊંચો કરી શકે. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદના ભક્તોના ચિત્ર છે, એટલે એમની ભક્તિ, એમનો ભાવ, એમની જે કહેવાય ને કે મનનો પૂરો પ્રેમ એ ચિત્રમાં આપણને દેખાય. હરે કૃષ્ણ. હુ કેન ટેલ કે આ ચિત્ર ક્યાં, એટલે કઈ ઘટનાને ઇંગિત કરે છે? 1 2 3 4 5 કોઈ નથી. ચાલો, લેટ મી ઓનલી સે કૃષ્ણજી જ્યારે ગોપબાળો સાથે જવા તૈયાર થાય છે વનમાં, રાઈટ? અને ત્યારે રાધા રાણી ગોપીઓ જે છે એ એકદમ વિરહમાં આવે છે કે ઓહો, હવે ક્યારે કૃષ્ણજી પાછા આવશે? હવે આખો દિવસ અમારી નજરથી ઓझल રહેશે. અને બીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે કૃષ્ણજીના ચરણ કમળ જે છે ખૂબ કોમળ છે, રાઈટ?
વેરી સોફ્ટ, મૃદુ છે. અને જંગલના રસ્તા ઉપર તો બહુ જ ધારદાર પથ્થર આવતા હોય, ઘણીવાર કાંટા આવતા હોય, તો એમના ચરણ, એમને વેદના થશે તો એમની આજુબાજુમાં અમે નહીં હોઈએ કે કાં તો એમને એમના એ જ્યાં આગળ પગ મૂકીએ પહેલા અમે ત્યાં આગળથી બધું ક્લીન કરી દઈએ, ઓર ઇન કેસ છતાં એમને કંઈક વાગે તો અમે તરત જ એમની બાજુમાં હોઈએ. સો વી કાન્ટ. સો એટલી બધી એમની વેદના છે. ઇનફેક્ટ જયારે કૃષ્ણજી પાછા આવે ત્યાં સુધી એ માત્ર કૃષ્ણજી વિશે જ વિચારતા હોય કે એમને પગમાં વાગ્યું તો નહીં હોય, એમને કે એ શું કરતા હશે, કે એમને શું ખાધું હશે, રાઈટ. સો મચ એબ્ઝોર્બ, અને કૃષ્ણ સુખે સુખી, રાઈટ. દેટ ઇઝ ધ માઇન્ડસેટ ઓફ રાધા રાની અને એમની જે સખીઓ છે એમનું. આ તો ફેમસ છે, કૃષ્ણા બુક ઉપરનું આ ચિત્ર છે. રાધા રાની જે છે એ કૃષ્ણજીના આહલાદની શક્તિ અને ધ બેસ્ટ ડિવોટી, સૌથી શ્રેષ્ઠ ભક્ત છે. અને અષ્ટ સખીઓ જે છે આ ફોટામાં તમને દેખાય છે, એ રાધા રાનીને મદદ કરી રહી છે, એમનો શણગાર કરી રહી છે, એમને મદદ કરી રહી છે. કેવી, વાય દે આર ડુઈંગ દેટ, કે એકચ્યુઅલી એવું કહે છે કે, એવું પ્રભુપાદ કહે છે કે અષ્ટ સખીઓ અને બીજી બધી ગોપીઓ છે એ રાધા રાણીમાંથી એક્સપાન્ડ થયેલી છે, રાઈટ. એમનું વિસ્તરણ છે. અને એ રાધા રાણીને મદદ કરે છે. અને રાધા રાણી અને શ્રી કૃષ્ણજીના જે પ્રસંગો છે એને વધારે સ્વીટ, એટલે કે વધારે મધુર બનાવવાનો એમનો પ્રયત્ન હોય છે. અને દરેક સખીઓ જે છે અલગ અલગ કળાઓમાં નિપુણ હોય છે, રાઈટ. એનીવે, કૃષ્ણા બુક અને અધર બુક્સ યુ મસ્ટ બી રીડિંગ. ચૈતન્ય ચરિતામૃત, તો એમાં આપણને બહુ ડિટેલમાં જાણવા મળે છે. તો રાધા રાણી આ રીતે શ્રી કૃષ્ણજીને આનંદ આપવા માટે પ્રત્યેક પ્રયત્ન કરે છે. શણગાર પણ સજે છે શેના માટે? તો શ્રી કૃષ્ણજીને આનંદ આવે એના માટે. દરેક રીતે એ શ્રી કૃષ્ણજીને સંતુષ્ટ અને આનંદ કરવાનો પ્રયત્ન કરે છે. અષ્ટ સખીઓ અને રાધા રાણી અને રાસલીલા નું દ્રશ્ય. શ્રીમતી રાધા રાની કી જય. વૃંદાવનેશ્વરી તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિય. રાધા રાની વૃંદાવનના રાધા શ્યામ સુંદરના દર્શન છે. સો રાધા રાની અનેક રીતે પોતાના જીવનમાંથી દાખલાઓ આપે છે કે કેવી રીતે આપણે એક ભક્તે કેવી રીતે વર્તન કરવું જોઈએ, રાઈટ. રાધા રાણીને જયારે ક્યારેક રાધા રાની કહે છે કે શ્રી કૃષ્ણજી મારા વડે જ મારા જ સૌથી વધારે નજીક છે. તો શ્રી કૃષ્ણજી જસ્ટ એક ઉદાહરણ ક્રિએટ કરવા માટે એમની આંખોથી ઓझल થઈ જાય છે, રાઈટ. એટલે બીજી ગોપીઓને દેખાય છે પણ રાધાજીને નથી દેખાતા. એટલે દેટ વે રાધા રાની જે છે ઘણું કૌતુક અને અનેક રીતે આપણને શિક્ષા પણ આપે છે. રામાનંદ રાય, આ જે ફોટો છે રામાનંદ રાય, રામાનંદ રાય જે છે એ અનન્ય ભક્ત હોય છે, રાઈટ. અને રામાનંદ રાય ભગવાનના શાશ્વત પાર્ષદ છે, રાઈટ. શાશ્વત પાર્ષદ એટલે કે એટર્નલ એસોસિએટ, હંમેશા ભગવાનની લીલાઓમાં સંકળાયેલા. અને ચૈતન્ય મહાપ્રભુને જયારે એ પૂજે છે તો ચૈતન્ય મહાપ્રભુ એમને દર્શન આપે. રાધાજી અને કૃષ્ણજી બંને ચૈતન્ય મહાપ્રભુ માંથી પ્રગટે છે અને રામાનંદ રાયને દર્શન થાય છે. અને ત્યારે રામાનંદ રાય એમને કહે છે કે પ્રભુ તમે મને દર્શન આપ્યા તો તમે જ રાધા કૃષ્ણ છો સાક્ષાત. તો ચૈતન્ય મહાપ્રભુ એમની લીલા છે ને એટલે કહે છે કે ના ના, એ તો તમારો ભાવ છે, બાકી હું તો એક ભક્ત છું, રાઈટ. એવી રીતે ચૈતન્ય મહાપ્રભુ વાત કરે છે. ઇનફેક્ટ આખી આ જે લીલા છે એ અદ્ભુત લીલા છે. અને આપણે અમુક આના જે શ્લોકો છે ચૈતન્ય ચરિતામૃતના એ આપણે આજે જોઈશું. રામાનંદ રાય જે છે એ એકચ્યુઅલી આખા જે રાધા કૃષ્ણની લીલામાં કૃષ્ણજીના અવતારમાં જે કોઈ પણ હતા, વૃષભાનુ એમના રાધાજીના પિતા, કીર્તિદાર રાધાજીના માતાજી, એ બધા જ જે છે એ ચૈતન્ય મહાપ્રભુ આવે છે ત્યારે એમની સાથે આખો રસાલો આવે છે, રાઈટ. આપણે ભાગવતમની ચર્ચામાં વાત થઈ હતી કે ચૈતન્ય મહાપ્રભુના જીવનમાં કોણ હતું. હરે કૃષ્ણ, હું મ્યુટ કરું છું, પાછું અનમ્યુટ થઈ જાય છે.
ચારુલતા માતાજી, પ્લીઝ કીપ યોર સેલ્ફ મ્યુટ. ઓકે, હા. તો મહત્વની વાત શું છે કે અને જ્યારે દાખલા તરીકે અર્જુનજી, તો અર્જુનજી અને કૃષ્ણજી, તો અર્જુનજી જે છે એ એમ કહી શકાય કે લાઈક વિશાખાજી છે રાધાજીના જે અષ્ટસખીમાંના એક, એ અને અધરવાઇઝ આપણે રામાનંદ રાય, ચૈતન્ય મહાપ્રભુની લીલામાં યસ કમ એઝ અ રામાનંદ રાય, રાઈટ. ચૈતન્ય મહાપ્રભુએ ઘણા બધા લોકોને રામાનંદ રાય પાસે જઈને ભગવાન વિશેનું જ્ઞાન લેવાનું કીધું છે, રાઈટ, બીકોઝ હી ઇઝ ધ એટર્નલ એસોસિએટ ઓફ ધ લોર્ડ, રાઈટ. ઓકે, બહુ સરસ. રાધા કૃષ્ણ પ્રણય વિકૃતિ આહલાદિની શક્તિ અસ્માદેકાત્માનવપી ભુવિ પુરા દેહા ભેદમ ગતૌ તૌ ચૈતન્યાખ્યામ પ્રકટમ અધુના તદ દવ્યમ ચૈક્યમ આપતમ રાધા ભાવ દ્યુતિ સવૈલતમ નવમી કૃષ્ણ સ્વરૂપમ. લવિંગ એફેર્સ એટલે રાધા રાણીના અને શ્રી કૃષ્ણજીના જે પ્રેમમય આદાન પ્રદાન છે, એ આદાન પ્રદાન જે છે એકદમ દિવ્ય છે અને ભગવાનની જે આહલાદીની શક્તિ છે, અંતરંગ શક્તિ જે છે એને પ્રદર્શિત કરે છે. આમ જોવા જાવ તો રાધાજી અને કૃષ્ણજી એક જ છે, પણ એમને કૃષ્ણજીએ રાધાજીને વિસ્તરણ કરાવ્યું છે, તો વિસ્તરણ કરીને પ્રગટ કર્યા છે. તો એ બંને પાછા ફરીથી ભેગા થાય છે શ્રી કૃષ્ણ ચૈતન્ય સ્વરૂપે. એટલે રાધારાણીના મૂળમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા છે, એ શ્રી કૃષ્ણ ચૈતન્ય છે, એટલે એમને નમન કરવાનું આ શ્લોકમાં કહે છે. અને ખૂબ જ જેને કહેવાય ને કે પ્રેમના ભાવ સાથે, વિરહના ભાવ સાથે ચૈતન્ય મહાપ્રભુ આપણને બતાવે છે કે કેવી રીતે એક ભક્તે ભગવાનને માટે વિરહ અનુભવવો જોઈએ. જેમ જેમ વિરહ અનુભવાય એમ એમ આપણી આધ્યાત્મિક પ્રગતિ થાય. એકચ્યુઅલી આધ્યાત્મિક પ્રગતિની પારાશીસી જેને કહેવાય, એનું મેઝરમેન્ટ કહેવાય તો એ છે કે એને કેટલો વિરહ થાય છે, રાઈટ. આપણે બધા તો ઇવન મીન્સ એ વિચાર કરવા માટે પણ સક્ષમ નથી, પણ બહુ મહત્વની વાત છે કે એ ભાવ થવો કે અરે હું તો ક્યાં છું, કેમ શ્રી કૃષ્ણજી મારાથી દૂર છે, શું મારું ખૂબ પતિત છું. એટલે એ ભાવ જે છે બહુ મહત્વનો છે. આપણે હવે કેટલાક શ્લોકો ચૈતન્ય ચરિતામૃતના જોઈશું. આદિ લીલા 4.59. રાધિકા હૈ ના કૃષ્ણે પ્રણય વિકારા સ્વરૂપ શક્તિ હાલાદિની નામ યાનહારા. શ્રીમતી રાધા રાણી જે છે એ કૃષ્ણજીના પ્રેમનું જેને કહેવાય કે તાદસ સ્વરૂપ છે અને ભગવાનની અંતરંગ શક્તિ છે, અને આહલાદિની કહેવાય છે. આહલાદ એટલે કે આનંદ આપવો, ભગવાનને આનંદ આપે જે છે એવી આહલાદિની શક્તિ, રાઈટ. સ્વરૂપ શક્તિ લાદિની નામયાનહારા, રાઈટ. ચૈતન્ય ચરિતામૃત આદિ લીલા 4.60. આહલાદિની કરાય કૃષ્ણે આનંદાસ્વાદન આહલાદિની રાત દ્વારા કરે ભક્તેરા પોષણ. એટલે આ આહલાદિની શક્તિ જે છે એ કૃષ્ણજીને આનંદ આપે છે અને એમના જે ભક્તો જે છે, કૃષ્ણજીના ભક્તો, એમને પોષણ આપે છે. હવે આ એક બહુ જ અલગ પોઈન્ટ છે, રાઈટ. અને આ બધા જે રહસ્યો જે છે એ ચૈતન્ય ચરિતામૃતમાં ખોલવામાં આવ્યા છે. એટલે આ વસ્તુ જે છે એ તમને બીજી કોઈ જગ્યાએ ન મળે. ધીસ ઇઝ ક્વાઇટ કોન્ફિડેન્શિયલ, રાઈટ. બહુ જ ગુપ્ત છે આ વસ્તુ. ભક્તોને પોષણ આપવાનું અને શ્રી કૃષ્ણજીને આનંદ આપવાનું કાર્ય એ ભગવાનની આહલાદિની શક્તિ જે છે એ કરે છે. અને આહલાદિની શક્તિ એ બીજું કોઈ નહીં પણ શ્રીમતી રાધા રાણી છે, રાઈટ. તો બહુ જ મહત્વનો પોઈન્ટ છે. આપણે આ સમજીએ કે ભક્તિમાં પોષણ જે છે, ભક્તિમય સેવામાં આગળ વધવાની આપણી જે ઈચ્છા છે એને પૂરી કરવાનું, અને આપણે જે કંઈ પણ ભક્તિમય સેવા કરતા હોઈએ એને આપણા જીવનના અલગ અલગ સંજોગો અને જે કંઈ પણ આપણને ચેલેન્જીસ આવે એની સામે ટકાવી રાખવાનું
જે કામ છે એ રાધા રાણીના આશીર્વાદથી થાય છે. કોઈ પણ સેવા મળવી અને એ સેવા ટકી રહેવી અને એ સેવામાં વૃદ્ધિ થવી, આ ત્રણ વસ્તુ જો કોઈના હાથમાં હોય તો એ ભગવાનની અંતરંગ શક્તિ અથવા આહલાદીની શક્તિ કહેવાય છે. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. એ કહે છે કે આ ના માટે વી આર કમ્પ્લીટલી ડિપેન્ડન્ટ ઓન હર, રાઈટ? કમ્પ્લીટલી ડિપેન્ડન્ટ ટુ ગેટ અ સેવા, ટુ કન્ટિન્યુ ઇન સેવા એન્ડ ટુ ગેટ મોર સેવા, રાઈટ? ભક્તોને તો શું જોઈતું હોય? વધારે ને વધારે કૃષ્ણજીની સેવા જોઈતી હોય, રાઈટ? અને એ સેવા આપવા માટે, ટકાવી રાખવા માટે ને સેવા વધારવા માટે, ત્રણેય માટે જે છે રાધા રાણીની પાસે જવું જોઈએ. એટલે ભક્તોને પોષણ આપે છે. બહુ જ મોટી વાત છે, રાઈટ? વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ સિક્રેટ. ગૌડી વૈષ્ણવિઝમમાં આ એક બહુ જ મહત્વનું ગુપ્ત રહસ્ય છે કે ગોપી ભરતું પદ કમલ યોર દાસ દાસાનું દાસ. મહાભાવા સ્વરૂપા શ્રી રાધા ઠકુરાની, સર્વગુણ ખની કૃષ્ણા કાંતા શિરોમણી. મહાભાવા સ્વરૂપા શ્રી રાધા ઠાકુરાની, સર્વગુણા ખાણી કૃષ્ણ કાંતા શિરોમણી, રાઈટ? બહુ જ મહત્વનો પોઈન્ટ છે. આ પણ સમજવાનો આપણે. રાધા રાણીનું અહીંયા આગળ જેને કહેવાય ને કે વખાણ કર્યા છે કે શ્રી રાધા ઠાકુરાણી જે છે એ મહાભાવ, સાક્ષાત મહાભાવ છે. ભાવ એક વસ્તુ છે. આપણે ભાગવતમની ચર્ચામાં વાત કરી હતી કે અષ્ટ વિકારો આવે વ્યક્તિમાં જ્યારે સાચો ભાવ આવે, સાચો કૃષ્ણ પ્રેમ આવે. પણ રાધા રાણી તો સાક્ષાત મહાભાવ છે, મહાભાવ. અને એ બધા જ સારા ગુણો અને જેને કહેવાય ને કે જે કંઈ પણ ભક્તિ માટે જરૂરી હોય દરેક જરૂરિયાતોની જેને કહેવાય ને કે ખજાના સમાન છે. ભક્તિમાં આગળ વધવા માટે આપણે શું જોઈએ? અનેક પ્રકારના ગુણોની આપણે ચર્ચા કરીએ છીએ ભગવદ્ ગીતામાં પણ, અને આપણે સમજીએ છીએ ભાગવતમમાં પણ. તો એનો ખજાનો જે છે રાધા રાણી પાસે છે, રાઈટ? એટલે એવું કહી શકાય કે રાધા રાણી જે છે અહીંયા આગળ જે આ શ્લોક જે છે ચૈતન્ય ચરિતામૃતનો, એમાં કીધું છે કે ભગવાન શ્રી કૃષ્ણના જેટલા પણ એમની સાથે જેટલી પણ ગોપીઓ છે, એમના જેટલી પણ જેને કહેવાય કે એમના અનન્ય સેવકો છે, એમાં સૌથી શ્રેષ્ઠ, રાઈટ, ક્રેસ્ટ જેવલ કીધું છે, ધ બેસ્ટ, ધ હાઈએસ્ટ, ધ મોસ્ટ નિયર મોસ્ટ ટુ કૃષ્ણ, ડિયર મોસ્ટ ટુ કૃષ્ણ ઇઝ રાધા રાણી. તમને યાદ હોય તો આના ઉપરથી રૂપ ગોસ્વામી મહારાજે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન એટલે ઉપદેશામૃતમાં ત્યારે માહિતી આપી છે દુનિયાના નહીં આખા બ્રહ્માંડના શ્રેષ્ઠ સ્થળોની. ત્યારે શરૂઆત કેવી રીતે કરે છે કે બ્રહ્માંડનું શ્રેષ્ઠ સ્થળ મથુરા છે કે જ્યાં શ્રી કૃષ્ણજીએ જન્મ લીધો. મથુરાથી શ્રેષ્ઠ સ્થળ છે વૃંદાવન કે જ્યાં એમને અનેક બાળ લીલાઓ કરી. વૃંદાવનથી શ્રેષ્ઠ સ્થળ છે કે ગિરી ગોવર્ધન કે જે ગોવર્ધનને એમને પોતાની ટચલી આંગળી ઉપર 7 દિવસ અને 7 રાત સુધી ધારણ કર્યો. અને ગોવર્ધનથી પણ શ્રેષ્ઠ છે રાધાકુંડ, કારણ કે ભગવાનને અત્યંત પ્રિય એવા રાધા રાણીનો એ કુંડ છે. એટલા માટે રૂપ ગોસ્વામી મહારાજ જે છે એનું મહત્વ લખે છે, અને શીલા પ્રભુપાદ બહુ જ ક્લિયરલી ઉપદેશામૃતમાં લખે છે કે જે કોઈ પણ વ્યક્તિ રાધાકુંડમાં સ્નાન કરે છે અને હૃદયપૂર્વક પ્રાર્થના કરે છે અને ચોક્કસ કૃષ્ણ ભક્તિની પ્રાપ્તિ થાય છે. શું કામ? તો કે રાધાકુંડ રાધા રાણીનો છે અને રાધા રાણી કૃષ્ણજીને અત્યંત પ્રિય છે. અને જે કોઈ પણ રાધાકુંડમાં સ્નાન કરે એમને રાધા રાણીના આશીર્વાદ મળે છે અને તેના કારણે જેને કહેવાય કે કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થાય છે. એટલે આમાં કીધું છે ને, ક્રેસ્ટ જેવેલ એમોંગ ઓલ ધ લવલી કોન્સોર્ટ ઓફ લોર્ડ કૃષ્ણ. તયોરપી ઉભયોર મધ્યે રાધિકા સર્વતાધિકા મહાભાવ સ્વરૂપેયમ ગુણૈર અતિવરીર્યસી તયોરપી ઉભયોર મધ્યે રાધિકા સર્વાથાધિકા મહાભાવા સ્વરૂપેયમ ગુણૈર અતિવરીયસી.
રાધા રાણી જે છે એ સૌથી શ્રેષ્ઠ ગોપી છે, ગોપીઓના મહારાણી છે, અને મહાભાવ, સાક્ષાત મહાભાવ છે. અને બધા જ ગુણોમાં એકચ્યુઅલી બીજી બધી ગોપીઓના સરસ એમની જે બેસ્ટ ક્વોલિટીઝ છે, કે કોઈ ગોપી છે અલગ અલગ પ્રકારના વાજિંત્ર વગાડવામાં પાવરદા છે, રાઈટ. અષ્ટસખીઓમાં કોઈ એક સખી છે તો સરસ ચિત્રકામ કરી શકે છે, કોઈ એક સખી છે તો કે સરસ ગાઈ શકે છે. તો એવી રીતે દરેકની અલગ અલગ ક્વોલિટીઝ છે. પણ રાધા રાણી છે એ બધી જ ક્વોલિટીમાં બેસ્ટ છે, રાઈટ. ધ બેસ્ટ ઓફ ધ બેસ્ટ ઓફ ધ બેસ્ટ, રાઈટ. બહુ સરસ. યશોદા એમને આશીર્વાદ પ્રાપ્ત હોય છે, આઈ થિંક અગસ્ત્ય મુનિનો, કે એ એમના હાથે બનેલું જે કોઈ પણ ગ્રહણ કરશે એ અમર થઈ જશે, એને કોઈ મારી નહીં શકે, એને કોઈ હરાવી નહીં શકે. એટલે જ્યારે કંસના ઘણા બધા રાક્ષસો ટાઈમ એન્ડ અગેન આક્રમણ કરતા હતા વ્રજ વૃંદાવનમાં, તો યશોદા મૈયા જે છે રાધા રાણીને ની માતાજી છે કીર્તિદા માતાજીને વિનંતી કરીને કહે છે કે રાધા રાણીને તમે ભોજન બનાવવા માટે મોકલો મારા ત્યાં. એટલે રાધા રાણી રોજે કૃષ્ણજી માટે ભોજન બનાવવા માટે આવતા. એટલે કે ભાઈ એમને વરદાન છે, તો એનું વરદાન જે છે એ મારા લાલા માટે કામ લાગે, કૃષ્ણજી માટે. કૃષ્ણ પ્રેમ ભાવિતા યાન્દ્રા ચિત્તેન્દ્રિયા કાયા, કૃષ્ણ નિજા શક્તિ રાધા ક્રીદારા સહાયા. એમનું મન, એમની ઇન્દ્રિયો, એમનું શરીર બધું જ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણના પ્રેમમાં તરબોળ છે. શ્રી કૃષ્ણજીની પોતાની શક્તિ છે રાધા રાણી, અને એમને અદ્ભુત લીલાઓ કરવામાં એમની મદદ કરે છે. લીલા કરવા માટે કૃષ્ણજી એકલા કેવી રીતે કરે? એટલે કૃષ્ણજી એમની શક્તિને પ્રગટ કરી. રાધા રાણી એ શક્તિ છે. રાધા રાણી ના હોત તો આપણને એ જે કૃષ્ણજીની લીલાઓ છે એ ન મળે. એટલે એમની લીલાઓ માં રાધા રાણી મદદ. આકાર સ્વભાવ ભેદે વ્રજ દેવી ગણા, કાય વ્યુહ રૂપ તાન્દ્ર રસેર કારણા. કૃષ્ણ. ગીતાજીનું માઇક મ્યુટ કરું છું. તો વ્રજની જે દેવી છે, આજે રાધા રાણી વ્રજ દેવી કહેવાય છે ને, તો એમના શરીરના લક્ષણો એકદમ દિવ્ય છે. અને ભગવાનની સાથે અલગ અલગ રસમાં જોડાવા માટે, ભક્તિ કરવા માટે એ અનુકૂળતા કરી આપે છે. બહુ કાંતા વિના હે રસેરા ઉલ્લાસ, લીલા રસ હાય લાગી બહુત પ્રકાશ. ભગવાનને લીલા કરવા માટે આપણે વાત થઈ કે પાર્ષદ જોઈએ, રાઈટ. અને ઘણા બધા પાર્ષદો હોય જેને ભગવાને અલગ અલગ ગોપીઓના સ્વરૂપ આપ્યા. અને એટલા માટે રાધા રાણી જે છે એ પોતાને અનેક ગોપીઓમાં વિસ્તારે છે, કે જેથી કરીને ભગવાનની લીલાઓમાં આસિસ્ટ કરી શકાય, સપોર્ટ કરી શકાય, હેલ્પ કરી શકાય, રાઈટ. એટલે એમને જે કંઈ પણ કર્યું છે એ માત્ર કૃષ્ણજીને સુખી કરવા માટે, એમને આનંદિત કરવા માટે પોતાને પણ વિસ્તરણ કરી નાખ્યું, જેથી કરીને શ્રી કૃષ્ણની લીલાઓ થઈ શકે ને લીલાઓમાં વધુ ને વધુ માધુર્ય પડી શકે. એકચ્યુઅલી એવું કે છે કે આપણે જે જાણીએ છીએ એ તો કદાચ એક પિક્ચરનું નાનું ટેલર હોય ને એવું છે. ભગવાનની લીલાઓ અગણિત છે અને ખૂબ જ રસથી ભરપૂર છે. એ એમના ધામમાં ચાલે કરે છે, રાઈટ. અને ધામના અધિપતિ કોણ છે? રાધે વૃંદાવનેશ્વરી. એટલે જયારે આપણે ધામમાં જવું હોય તો એ ધામના અધિપતિની આપણે પરમિશન જોઈએ તો આપણે કૃષ્ણજીની લીલામાં પ્રવેશ કરી શકીએ. ગોવિંદાનદીની રાધા ગોવિંદ મોહિની, ગોવિંદ સર્વસ્વ સર્વ કાંત શિરોમણી. રાધા રાણી જે છે એ કે જે ગોવિંદ એટલે ગાયો અને ઇન્દ્રિયોને આનંદ આપનારા, એમને પણ રાધા રાણી આનંદ આપે છે. અને એવું કહી શકાય કે શ્રી કૃષ્ણજીને નચાવે છે. અને શ્રી કૃષ્ણજીને નચાવે છે એ શક્તિ માત્ર રાધા રાણીમાં છે. અને શ્રી કૃષ્ણજી માટે બધું જ છે રાધા રાણી, એવરીથિંગ.
અને રાધારાણીની જે છે શ્રી કૃષ્ણજીની જે કંઈ પણ શ્રી કૃષ્ણજીના પાર્ષદો છે એમાં સર્વશ્રેષ્ઠ છે, બધી ગોપીઓમાં સર્વશ્રેષ્ઠ છે. દેવી કૃષ્ણમયી પ્રોક્તા રાધિકા પરા દેવતા સર્વ લક્ષ્મીમયી સર્વ કાંતિ સંમોહિની પરા. તો આજે દિવ્ય દેવી છે શ્રીમતી રાધારાણી, એ શ્રી કૃષ્ણજીના ડાયરેક્ટ, જેને એવું કહી શકાય ને કે સહચારિણી છે. અને એ જે છે એ ભાગ્યની દેવી લક્ષ્મી જે છે એ પણ રાધારાણીમાંથી પ્રગટે છે, રાઈટ. લક્ષ્મીજી પણ રાધારાણીનું એક્સપાન્શન છે. ઇનફેક્ટ જ્યારે રાસલીલા ચાલતી હોય છે ત્યારે લક્ષ્મીજી પણ એમાં ભાગ લેવા માટે આવે છે, બટ સી કુડ નોટ એન્ટર, રાઈટ. કેમ? એ દાખલ ન થઈ શકતા, કારણ કે ભગવાન કે ભાઈ મારી સાથે જે આ જે લીલા છે રાધારાણી અને એમના એક્સપાન્શન એવા ગોપીઓની, એમાં બિલકુલ અભિમાન ના જોઈએ, રાઈટ. મીન્સ કે there should not be any proud, self ego. તો બધી મહાલક્ષ્મીઓ જે છે એ પણ એમનું એક્સપાન્શન છે. એટલે ક્યારેક કોઈ કે તમે તો કહો છો કે ઇસ્કોનના ટેમ્પલમાં બધા રાધા કૃષ્ણ, રાધા ગોવિંદ, રાધા દામોદર, રાધા મદન મોહન હોય છે, પણ અમે તો રૂક્ષ્મણી દ્વારકાધીશ પણ જોયા છે. યસ, દેટ ઇઝ ધ એક્સપાન્શન ઓફ રાધારાણી. અને એમની પાસે બધું જ આકર્ષણ છે, કે એ આકર્ષણ કેવું છે કે સાક્ષાત શ્રી કૃષ્ણને આકર્ષી શકે છે. કૃષ્ણ શબ્દનો અર્થ આપણે જોયો તો સવારે, સર્વાકર્ષક એવો પ્રભુપાદ એનો સરસ અર્થ આપે છે, બધાને આકર્ષે એવા. પણ એમને પણ રાધારાણી આકર્ષે છે. એટલે દાખલા તરીકે કે કરોડો કામદેવ જે છે એને આકર્ષવા વાળા શ્રી કૃષ્ણ, એટલે એમને મદન મોહન કીધા. મદન એટલે કામદેવ અથવા તો ક્યુપિડ, રાઈટ. એમને મોહ પમાડે એવા શ્રી કૃષ્ણ એટલે મદન મોહન. અને રાધારાણી જે છે એ કૃષ્ણજીને પણ આકર્ષે છે, એટલા માટે મદન મોહન મોહિની એમનું એવું નામ આપેલું છે, મદન મોહન મોહિની. અને એ મુખ્ય ભગવાનના પાર્ષદોમાં મુખ્ય છે. દેવી કઈ દ્યોતા મન્ના પરમ સુંદરી કિંવા કૃષ્ણ પૂજા ક્રીદાર વસતી નગરી. એટલે આ જે દેવી છે એ સૌથી વધારે સુંદર છે. અને એમનું જે ધામ જે છે એ જેને કહેવાય ને કે પૂજા કરવા લાયક ધામ છે. એ કૃષ્ણજીનું રમવા માટેનું સ્થળ છે. એકચ્યુઅલી રાધારાણી જે છે એ ન કેવલ વૃંદાવન ધામ, પણ ભગવાનના બીજા પણ જે ધામ છે, દાખલા તરીકે નવદ્વીપ માયાપુર ધામ, એનું પણ રચના જે છે એ કરવા માટે જવાબદાર છે. એટલે કૃષ્ણજી જ્યારે ધરાતલ પર આવવાના હતા તો એની પહેલા એને યોગ્ય બનાવવા માટે રાધારાણી બધી જ વ્યવસ્થા કરે છે. એટલે સી ઇઝ ધ વન હુ મેક્સ એવરીથિંગ રેડી ફોર કૃષ્ણ. કૃષ્ણમયી કૃષ્ણ યાર ભીતરે બાહિરે યહાં યહાં નેત્ર પડે તાહ કૃષ્ણ સ્ફુરે. અદ્ભુત અદ્ભુત. કૃષ્ણમયી કૃષ્ણ યાર ભીતરે બાહિરે યહાં યહાં નેત્ર પડે તાહ કૃષ્ણ સ્ફુરે. કૃષ્ણમયી એટલે કે જે સંપૂર્ણ રીતે કૃષ્ણજી સાથે એકાકાર છે, અંદરથી ને બહારથી. અને જ્યાં પણ એ જુએ છે ત્યાં એમને શ્રી કૃષ્ણ દેખાય છે. જબરજસ્ત. આપણે તો મંદિરમાં જઈએ તો પણ ક્યારેક આપણે કોઈક એવા વાતચીતમાંથી આવ્યા હોઈએ, કોઈ એવી ઘટનામાંથી કે કોઈ એવા પ્રસંગમાંથી પસાર થઈને આવ્યા હોઈએ, તો આપણે હોઈએ મંદિરમાં અથવા તો ભગવાનની સામે હોઈએ, સ્ક્રીન પર ભગવાન હોય, પણ આપણું મન ક્યારેક જે છે એ બીજા વિચારોમાં હોય. બને છે કે નહીં એવું, રાઈટ? જ્યારે રાધારાણીનું તો આપણાથી એકદમ ઉલટું. રાધારાણી જ્યાં જુએ છે ત્યાં એમને કૃષ્ણ દેખાય છે. તો આપણે એમની પર કેન યુ ઇમેજિન કે આપણને શું આપી શકે છે, જે આપણે કલ્પના પણ ન કરી શકીએ. જ્યાં જ્યાં નજર મારી પડે, રાઈટ, રાધારાણીના નેત્ર જ્યાં જ્યાં પણ એમના નેત્ર પડે ત્યાં સાક્ષાત શ્રી કૃષ્ણ એમને દેખાય છે. સો વી કેન આસ્ક હર બ્લેસિંગ્સ, અને વી કેન પ્રે કે આપણે પણ એક દિવસ આ જે એમનો મહાભાવ જે છે એ પ્રાપ્ત કરી શકીએ. કિંવા પ્રેમ રસમય કૃષ્ણેરા સ્વરૂપા તાનરા શક્તિ તાનરા સહ હય એક રૂપા. બીજો
મતલબ આપ્યો છે. કૃષ્ણમયી એટલે શું? કે કૃષ્ણમયી એટલે કૃષ્ણ પોતે, રાધા રાણી એટલે કૃષ્ણ પોતે. અને જેને કહેવાય ને કે પ્રેમનો જે રસ છે, માધુર્ય રસ, એ સાક્ષાત માધુર્ય રસની દેવી એવા રાધા રાણી. અને કૃષ્ણજીની શક્તિ અને કૃષ્ણજી બે ભિન્ન નથી, રાઈટ? એટલા માટે રાધા રાણી અને કૃષ્ણજી ભિન્ન નથી. કૃષ્ણ વાંછા પૂર્તિ રૂપ કરે આરાધને, અત એવ રાધિકા નામ પુરાણે વાખાને. રાધિકાજીની જે ભક્તિ છે, રાધિકાજીની જે પૂજા છે, એ શું છે? એમની એક જ ભક્તિ છે કે શ્રી કૃષ્ણજીની ઈચ્છાઓની પૂર્તિ કરવી. એટલા માટે એમને રાધિકા કહેવામાં આવે છે. પુરાણમાં એમને રાધિકા તરીકે વર્ણવ્યા છે. બહુ સરસ. અતએવ સર્વ પૂજ્ય પરમ દેવતા, સર્વપાલિકા સર્વ જગતેરા માતા. એટલે રાધા રાણી જે છે એ એમને પરમ દેવતા કીધેલા છે. પરમ દેવતા, જેને કહેવાય કે સુપ્રીમ ગોડેસ, એટલે કે સૌથી મોટા દેવી. અને દરેક વ્યક્તિ માટે પૂજવા લાયક છે. દરેક વ્યક્તિ માટે, કોઈ પણ પ્રકારની વ્યક્તિઓ એમના માટે પૂજવા લાયક છે. અને એ ચોક્કસ આપણું રક્ષણ કરે છે. આખા બ્રહ્માંડના એ જનની છે, માતા છે. એટલે એમના પ્રોટેક્શનમાં જવાથી આપણને ભલી સિચ્યુએશનમાં કોઈ પણ પ્રસંગ અથવા ચુનૌતી વાળો જો આપણો સમય હોય તો એમાં ચોક્કસ રક્ષણ મળે છે. She does protect like anything, right? So આપણે હંમેશા એમના રક્ષણની યાચના કરવી જોઈએ. કારણ કે ભક્તિલતા બીજ અને એમાંથી નીકળતી કૂંપળો હોય છે એ ખૂબ જ નાજુક હોય છે, રાઈટ? જેમ જેમ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, જેમ જેમ આપણે સાંભળીએ ભગવદ્ ગીતા, ભાગવતમ, જેમ જેમ આપણે ભક્તોના સંગમાં રહીએ, એમ એમ આપણું કૂંપળો ફૂટતી જાય. પણ એ બહુ નાજુક છે. પેલો છોડ નાનો હોય તો કેટલો નાજુક હોય, રાઈટ? એટલે ભક્તિલતા વિકસીને આખા ભૌતિક જગતને પાર કરીને છે કે આધ્યાત્મિક જગતમાં જાય. અને ત્યાં આગળ પણ વૈકુંઠ ને મથુરા અને જગન્નાથપુરી એ બધાને પાર કરીને જ્યારે દ્વારકાપુરી એ બધાને પાર કરીને જ્યારે ગોલોક વૃંદાવનમાં શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચે ત્યારે ખરેખર શક્તિશાળી કહેવાય. ત્યાં સુધી એને પ્રોટેક્શનની જરૂર છે. ઇટ રિક્વાયર્સ પ્રોટેક્શન, રક્ષણની જરૂર છે, રાઈટ? ઘણી વાર લોકો એમ કે ભાઈ માળા કરતો કેમ બંધ થઈ ગઈ, કેમ નથી થતી? વી નીડ પ્રોટેક્શન, રાઈટ? આપણે જાણે અજાણે અપરાધ પણ કરી દઈએ છીએ. એટલે વી હેવ ટુ પ્રોટેક્ટ અવર ભક્તિલતા બીજ. એટલે એના માટે આપણે રાધા રાણીને પ્રાર્થના કરવી જોઈએ કે હે રાધા રાણી, મારી ભક્તિલતા બીજની રક્ષા કરો અને મને કવચ આપો. કિંવા સર્વ લક્ષ્મી કૃષ્ણેર સદવિધ ઐશ્વર્ય, તાન્દ્રા અધિષ્ઠાત્રી શક્તિ સર્વશક્તિ વર્ય. સર્વલક્ષ્મી, જો શું નામ આપ્યું છે, અદ્ભુત. સર્વલક્ષ્મી ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે 6 ઐશ્વર્ય જે છે કૃષ્ણજીના, એને સાક્ષાત પ્રદર્શિત કરે છે શ્રીમતી રાધા રાણી. કિંવા સર્વલક્ષ્મી કૃષ્ણેર સદવિધ ઐશ્વર્ય, તાન્દ્રા અધિષ્ઠાત્રી શક્તિ સર્વશક્તિ વર્ય. એટલે ભગવાનની સૌથી સુપ્રીમ એનર્જી, સૌથી શ્રેષ્ઠ શક્તિ કહેવામાં આવે છે એમને. 6 ઐશ્વર્ય ભગવાનના જે છે એ શ્રીમતી રાધા રાણી પ્રદર્શિત કરે છે, રાઈટ? એટલે એમને સર્વલક્ષ્મી કીધેલા છે. ઇઝન્ટ ઇટ વેરી અમેઝિંગ, રાઈટ? અને એટલા માટે ભગવાનની સુપ્રીમ એનર્જી છે, શ્રેષ્ઠ શક્તિ. સર્વ સૌંદર્ય કાંતિ વૈષય, સર્વ સૌંદર્ય કાંતિ વૈષય યાં હતે, સર્વલક્ષ્મી ગણેરા શોભા હયયાન હૈતે. સર્વકાંતિ એટલે કે જે કોઈ પણ દિવ્ય સૌંદર્ય છે એ બધું જ રાધાજીના દિવ્ય શરીરમાં થી પ્રગટે છે. બધું જ દિવ્ય સૌંદર્ય, સર્વકાંતિ. ઓલ ધ લક્ષ્મી ડિરાઇવ ધેર બ્યુટી ફ્રોમ હર. બધી જ મહાલક્ષ્મીઓ છે, ભાગ્યની દેવી છે, એ બધાને સૌંદર્ય રાધા રાણીમાંથી મળે છે. અમેઝિંગ ના. ચૈતન્ય મહાપ્રભુ કહે છે એટલે વી મસ્ટ
એક્સેપ્ટ ઇટ એઝ ઇટ ઇઝ. બધી જ લક્ષ્મી, ચિંતામણી સકલ સદમસ્તુ પદ કલ્પવૃક્ષ લક્ષાવૃતેષુ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાન. એટલે હજારો લાખો લક્ષ્મીઓ જેમની સેવામાં છે, પણ એ બધી જ લક્ષ્મીઓ સેનામાંથી સૌંદર્ય પ્રાપ્ત કરે છે? શ્રીમતી રાધારાણીમાંથી. કિંવા કાંતિ શબ્દે કૃષ્ણેર સબ ઈચ્છા કહે, કૃષ્ણેર સકલ વાંછા રાધા તે રાહે. કાંતિ એટલે કે શ્રી કૃષ્ણજીની ઈચ્છા, શ્રી કૃષ્ણજીની લાગણી અને શ્રી કૃષ્ણજીની બધી જ ઈચ્છાઓ અથવા બધી જ લાગણીઓ છે એ શેમાં પૂર્તિ થાય છે? શ્રીમતી રાધારાણીમાં. રાઈટ? વી કાન્ટ. આપણને એમ થાય કે ભગવાન મારી પાસે ભોગ માગે છે અને હું ધરાવું તો ભગવાનનું પેટ ભરાય. તો એવરીથિંગ ઇઝ satisfied by શ્રીમતી રાધારાણી. રાધિકા કરે ના કૃષ્ણેર વાંછિતા પુરાણ, સર્વકાંતિ શબ્દેર એ અર્થ વિવરણ. તો શ્રીમતી રાધારાણી જે છે શ્રી કૃષ્ણજીની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરે છે, એટલા માટે એમને સર્વકાંતિ કહેલા છે. જગત મોહન કૃષ્ણા તાન્હર મોહિની, અતએવ સમસ્તેર પરા ઠાકુરાણી. ભગવાન કૃષ્ણ જે છે એ આખા જગતને નચાવે છે, પણ શ્રીમતી રાધારાણી શ્રી કૃષ્ણજીને પોતાને નચાવે છે. એટલા માટે એ બધા જ દેવ દેવીઓ કરતા પણ સુપ્રીમ છે, રાઈટ? શ્રેષ્ઠ છે. પ્રેમ ભક્તિ શીખાઈ તે આપણને અવતારી, રાધા ભાવ કાંતિ દુઈ અંગીકાર કરી. શ્રી કૃષ્ણ ચૈતન્ય રૂપે કૈલા અવતારા, એતા પંચમ શ્લોકે અર્થ પ્રચારા. તો પ્રેમ ભક્તિને ફેલાવવા માટે, પ્રેમ ભક્તિને વિકસાવવા માટે, કે આ જે છે ને એ હાઈએસ્ટ ભાવ છે. જુઓ, ભગવાનને 12 અલગ અલગ ભાવથી આપણે ભજી શકીએ. આપણે લેવલ 2 માં જોઈએ છે. એમાં પણ 5 ભાવ મુખ્ય છે: શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય. અને એ 5માં પણ જે મુખ્ય છે એને માધુર્ય ભાવ કહેવામાં આવે છે. ધીસ ઇઝ વેરી વેરી કોન્ફિડેન્શિયલ. ઓકે, જ્યારે વ્યક્તિ શરૂઆત કરે તો મોટે ભાગે દાસ્ય ભાવમાં શરૂઆત કરવી જોઈએ, રાઈટ? સહજયાની જેમ સીધે સીધું માધુર્ય ભાવમાં ન જવું જોઈએ, એવું પ્રભુપાદ ટાઈમ એન્ડ અગેન અનેક જગ્યાઓએ કહે છે, રાઈટ? તો વી હેવ ટુ સ્ટાર્ટ ઇન અ દાસ્ય ભાવ. પછી જેમ જેમ આપણી પ્રગતિ થાય એમ એમ આપણે અલગ અલગ ભાવમાં ભગવાનને ભજી શકીએ, જો ગુરુની કૃપા થાય અને ખરેખર આપણે એટલા સિન્સિયર હોઈએ અને આપણા જે પ્રયાસો હોય એ ખૂબ જ ડેડિકેટેડ પ્રયાસો હોય, શરણાગતિ વાળા ભક્તોની કૃપા થાય તો આપણે એમાં આગળ વધી શકીએ. ઇવન દાસ્ય ભાવ પણ પૂરેપૂરો અથવા તો એમાં પણ થોડી પણ પ્રગતિ કરવી એ બહુ મોટી વાત છે, રાઈટ? તો દાસ્ય ભાવથી પછી શાંત, પછી સાખ્ય, પછી વાત્સલ્ય, અને જ્યારે એકદમ જેને કહેવાય કમ્પ્લીટ આપણે પૂર્ણ થઈ જઈએ, પરફેક્ટ થઈ જઈએ ડિવોશનલ સર્વિસમાં, ભક્તિમય સેવામાં, ત્યારે આપણે માધુર્ય ભાવ જે છે એને અનુભવી શકીએ છીએ, રાઈટ? એટલા માટે એ માધુર્ય ભાવને, જે શ્રેષ્ઠતમ સંબંધ છે શ્રી કૃષ્ણ સાથેનો, ધ બેસ્ટ રિલેશનશિપ વિથ કૃષ્ણ, એને આપવા માટે, એને ફેલાવવા માટે અને લોકો સુધી પહોંચાડવા માટે શ્રી કૃષ્ણજી પોતે શ્રી કૃષ્ણ ચૈતન્ય સ્વરૂપે પ્રગટ્યા. અને એ વખતે એ બીજા કોઈ રીતે આપી ના શકત. એટલા માટે રાધા રાણીના ભાવ સાથે અને એમના જેવા સ્વાંગ સ્વરૂપ સાથે, સ્વરૂપ એટલે રાધા રાણી જે છે એ તપ્ત કાંચન ગૌરાંગી કહે છે ને, એટલે સોનું તપેલું હોય ને કેવું દેખાય એવો એમના શરીરનો વાન હતો. તો એ જ વાન સાથે શ્રી કૃષ્ણજી પ્રગટે છે જ્યારે શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવે છે. અનયારાધિતોનું નામ ભગવાન હરિશ્વર, યાનો વિહાય ગોવિંદા પ્રીતો યામ અનયદર. એટલે ઘણી બધી ગોપીઓ છે ભગવાનની સાથે, ને એમાંની અમુક ગોપીઓ ચોક્કસ રીતે બહુ પૂર્ણતાથી પૂર્ણ પુરુષોત્તમ સર્વશક્તિશાળી ભગવાનની શ્રી કૃષ્ણજીની આરાધના કરી છે. અને એના કારણે એ જે છે આ ધામ
માં પહોંચી શકી છે. અને અધરવાઇઝ આપણા બધા માટે ધામમાં જવું એ એબન્ડન કરેલું છે, રાઈટ. ઇવન સામાન્ય જીવ જે છે એ ઇવન અહીંયા આગળ પૃથ્વી ઉપરના ધામમાં પણ નથી જઈ શકતો. આપણે જોઈએ છે હજારો લોકો આપણને જોવા મળે કે નવદીપ માયાપુર ધામમાં અને વૃંદાવન ધામમાં કે ઇવન પોતાના નગરમાં જે શ્રી કૃષ્ણજીનું ઇસ્કોનનું જે ટેમ્પલ છે, મંદિર છે, એને પણ પ્રભુપાદે વૃંદાવન કીધેલું છે, રાઈટ. તો નજીક હોવા છતાં પણ નથી જઈ શકતા. અને વિદેશથી આવેલા હજારો લાખો લોકો જે છે એ આસાનીથી ત્યાં રહી શકે છે. વાય? ઇટ ઇઝ અ મેટર ઓફ પરમિશન ઓફ શ્રીમતી રાધારાણી, રાઈટ. રાધારાણીની કૃપા હોય, એમની ઈચ્છા હોય તો જ તમે મંદિરમાં દર્શન કરી શકો, અથવા તો ઓનલાઈન પણ તમે દર્શન કરી શકો. રોજ તમે કરી શકતા હો તો ચોક્કસ સમજવું કે એમની કૃપા છે, રાઈટ. તમે ધામમાં જઈ શકો, દર્શન કરી શકો તો પણ સમજવું કે એમની કૃપા છે. Until and unless Radharani sanctions, you cannot enter even our material ધામ. બરાબર. અત્યારે ભૌતિક જગતનું જે ધામ જે આપણને દેખાતું નથી, એકચ્યુઅલી એ પણ આધ્યાત્મિક છે. આપણી ઇન્દ્રિયો, આપણી દ્રષ્ટિ જે છે સંપૂર્ણ નથી એટલે નથી દેખાતું. પણ સ્ટીલ એ જયારે ખુશ થાય ત્યારે એ કોઈ જીવને ધામમાં દાખલ થવા રહે છે. અને પ્રભુપાદ કહે છે કે દરેક જીવનો ધ્યેય શું છે? બેક ટુ ગોડ હેડ, ભગવાનના ધામમાં પાછા જવું. તો એના માટે આપણે રાધાજીની પરમિશન જોઈશે. આનંદ ચિન્મય રસ પ્રતિભાવિતાભિસ્તભીર ય એવ નિજ રૂપતય કલાભી ગોલોક એવ નિવસતી અખિલાત્મભૂતો ગોવિંદમ આદિ પુરુષમ તમ અહમ ભજામી. એટલે કે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા ગોવિંદ ભગવાન શ્રી કૃષ્ણ ને હું આરાધું છું કે જેમના વિસ્તરણથી એમની જે આહલાદીની શક્તિ જે છે કે જે દિવ્ય અને શાશ્વત જેને કહેવાય કે અસ્તિત્વ આપે છે. જો દિવ્ય અને શાશ્વત અસ્તિત્વ એટલે કે આ ભૌતિક શરીરને છોડીને એવું અસ્તિત્વ કે જેમાં શાશ્વતતા હોય એ આપણને મળે. નોલેજ એટલે સત પછી ચિત્ત એટલે કે જ્ઞાન મળે, અને બ્લિસ એટલે આનંદ. સત, ચિત્ત અને આનંદ ત્રણ આપે છે એવી એમની આ આહલાદીની શક્તિ છે. એ શ્રીમતી રાધારાણી છે, મહારાણી છે, રાઈટ. અને ભગવાન જે છે એ રીતે એ આનંદ કરે છે અને દરેક અણુમાં પ્રવેશે છે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિ પ્રિય. રાધારાણીને પ્રણામ કરીએ અને આપણે બધા વિનંતી કરીએ કે હે રાધારાણી, દિન પ્રતિદિન અમારામાં શ્રી કૃષ્ણજીનો નિઃસ્વાર્થ પ્રેમ, એટલે એ કેવો પ્રેમ? આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની, એ ચારે પ્રકારથી અલગ, એ ચાર પ્રકારોમાં ફોલ ના થાય એવો, રાઈટ. શુદ્ધ ભક્તિમય સેવા, પ્યોર ડિવોશનલ સર્વિસ જે છે એ આપણને બધાને ગ્રાન્ટ કરે, આપણને બધાને આપે. અને આપણે પણ આપણા જીવનનો ઉપયોગ આપણને જે કંઈ પણ સમય, શક્તિ, ધન, તંદુરસ્તી જે કંઈ પણ મળ્યું છે, આ શરીરનું આખું જેટલા વર્ષ પણ આ શરીરમાં રહેવાનું છે, એ આપણે રાધારાણી જેવી રીતે ચાહે છે કે દરેક વ્યક્તિ સુધી શ્રી કૃષ્ણજીનો પ્રેમ પહોંચે. તો એમાં આપણે જેને કહેવાય ને કે એક માધ્યમ બની રહીએ, નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી, રાઈટ. તો આપણે એક માધ્યમ બની શકીએ એવું આપણે રાધાજીને પ્રાર્થના કરીએ. ફરીથી 3 જે પ્રાર્થનાઓ રાધારાણીને આજના દિવસે કરવાની છે એનું રિપીટેશન કરું છું. બહુ જ મહત્વનું છે. અને પ્રભુપાદના જે પ્રિય શિષ્ય જે છે એમના દ્વારા પ્રાર્થનાઓ આપી છે. આઈ થિંક હિઝ હોલીનેસ રાધાનાથ સ્વામી મહારાજ, આઈ થિંક સો, કે એક તો મને તમારા શ્રી કૃષ્ણજીના ચરણોમાં નિસ્વાર્થ પ્રેમ આપો, નંબર 1, કે જે તમે જ આપી શકો છો અને તમારી પાસે જ છે. કૃષ્ણ સુખે સુખી, જે રીતે તમે કૃષ્ણ સુખે સુખી છો એવી રીતે અમે પણ એક શ્વાસ એવી રીતે જીવી શકીએ. અને બીજું કે મારા જીવનમાં હું જેને પણ ઈચ્છા કરું છું કે જે કૃષ્ણ ભક્તિમાં આવે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે, ભગવાનની ભક્તિમય સેવાઓ પરવાય, તો એ વ્યક્તિ કે જે કોઈ પણ વ્યક્તિઓ જે છે એને તમારી કૃપા પ્રાપ્ત થાય કે જેથી એમને કૃષ્ણ ભક્તિ મળે. અને ત્રીજું કે
આપણે સતત રોજ જે હરે કૃષ્ણ મહામંત્રનો એકાગ્રતાપૂર્વક અને શરણાગતિપૂર્વક જપ કરી શકીએ, અને આપણે અનેક લોકોને એ જપ કરવાનું, કીર્તન કરવાનું કહી શકીએ, અને આપણા શબ્દોમાં શ્રીમતી રાધારાણીની શક્તિ ભળે અને એ લોકો પણ એ જપ કરતા શરૂ થાય અને કન્ટિન્યુઅસ કરી શકે. તો આ 3 પ્રાર્થનાઓ કરીએ આજના દિવસે આપણે શ્રીમતી રાધારાણીને. અને ખૂબ ભાગ્યશાળી છીએ આપણે બધા કે આજે રવિવારના દિવસે આ અદ્ભુત રાધાષ્ટમીનો દિવસ આવ્યો છે, અને આપણે બધા આભારી છીએ ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર નંતુર મંગલુરુના, કે જેના દ્વારા આપણને દિવસમાં 2 વાર આ ચર્ચા કરવાનું અને સાંભળવાનું અવસર પ્રાપ્ત થાય છે. એકચ્યુઅલી રાધારાણી જે છે શ્રેષ્ઠ ભક્ત છે, અને એમના વિશે આપણે જેટલું પણ ચર્ચા કરીએ, જેટલું પણ સાંભળીએ, એટલું આપણને વધારે આશીર્વાદ, વધારે શુદ્ધિકરણ, વધારે આધ્યાત્મિક પ્રગતિ પ્રાપ્ત થાય છે. સો મારી તમને બધાને વિનંતી છે કે આજે જરૂર, હજી પણ દિવસ બાકી છે, અને જો ના કરી હોય તો જરૂર ઈચ્છા કરો કે કોને હરે કૃષ્ણના જપ કરવા જોઈએ, કોણે કૃષ્ણજીની ભક્તિમાં આવવું જોઈએ. તમારા જીવનમાં તમે જેના પણ સંપર્કમાં આવ્યા હો એ વ્યક્તિ માટે કે એવા વ્યક્તિઓ માટે પ્રાર્થના કરી શકો છો. તમારા પોતાના માટે પ્રાર્થના કરો, અને રોજ તો આપણે આ ભગવાન પાસે જઈએ તો આપણા માટે જ માગતા હોઈએ, અથવા તો બોલતા ના હોઈએ, કહેતા ના હોઈએ, વિચારતા ના હોઈએ, પણ હૃદયના ખૂણામાં ક્યાંક ને ક્યાંક મેળવવાની ભાવના હોય. આજના દિવસે શ્રીમતી રાધારાણીના જન્મ દિવસે આપણે એવું માગીએ કે માં નિસ્વાર્થ પ્રેમ આપો, રાઈટ, નિસ્વાર્થ, કે જે મારે કશું જ લેવાની ઈચ્છાની, માત્ર કૃષ્ણ સુખે સુખી, એવી જે તમારી જે સૌથી અમોઘ ગિફ્ટ છે, ભેટ છે, એ ભેટ અમને આપો. With that we'll end today. It is wonderful to be with all of you. તમારા બધાની સાથે